चलो बच्चों, आज मैं तुम्हें एक कविता सुनाता हूँ। वो बहुत ही अच्छी है। सुनाइए सर जल्दी, मुझे कविता सुनना बहुत ही पसंद है। अब मैं कविता शुरू करने जा रहा हूँ। शुरू हो। एक पंखे आवीने उड़ी गयो, एक વાત સરસ સમજાવી ગયો। આ દુનિયા એક પંખીનો મેળો, કાયમ ક્યાં રહેવાનું છે। ખાલી હાથે આવ્યા એવા ખાલી હાથે જવાનું છે। જેને તે તારું માન્યું તે તું અહીંનું અહીં સહુ રહી ગયું। એક જીવન પ્રભાતે જન્મ થયો ને સાંજ પડે ઉડી ગયું। સગા સંબંધી માયા મૂકી સહુ છોડીને અલગ થવું। એલવાયું આતમ પંખી સાથે કાંઈ ન લઈ ગયો। પંખોળાનું પંખી છે ઉડી ગયું આ આકાશે। ભાન ભૂલીને ભટકે ભવરણમાં માયા મૂળ નાશે। જગતની આંખે જોતી રહીને પાંખ વિનાએ ઉડી ગયું। ધર્મ પુણ્યની લક્ષ્મણે ગાંઠે સત્યમનો સવતા। કેવી લાગી વાર્તા છોકરાઓ? સર, આ વાર્તા તો મસ્ત હતી, પણ મારે એક બીજી પણ વાર્તા સાંભળવી છે। સંભળાવો ને એક બીજી વાર્તા। અલે સ્કોટ, તારે કેટલી વાર્તા સાંભળવાની છે? ચાલ, કશું વાંધો નહીં, સંભળાવી દઉં। પણ બે જ વાર્તા સંભળાવીશ, કશું વાંધો નહીં। સારું સર, મારે બે જ વાર્તા સાંભળવી છે। ચાલ સંભળાવું, સાંભળજે। આ વાર્તા હું તને સંભળાવું ને, એ મસ્ત વાર્તા છે, તું સાંભળીને ખુશ થઈ જઈએ। સારું સર। ખમ્મા વીરાને જાવવાને લોલ મોગો મૂલો છે। મેહરો વિરાજો ખમ્મા વીરાને એક તો સુહાની ગગન ચાંદલો રે। લોલ બીજો સોહાગી મારો વીર જો ખમ્મા વીરાને। રાત તો વિરાજે રાજ મંદિરે રે લોલ। પાને વીરાને મહાવીર જો ખમ્મા વીરાને। ચંપો ખીલે છે ફૂલવાડી મારે લોલ। કુપર ખીલે છે મારો વિરાજો ખમ્મા વીરાને। આંગણે ઉજાસ મારે સૂર્યને લોલ। ઘરમાં ઉજાસ મારો વિરાજો ખમ્મા વીરાને। એક તો આનંદ મારા ઉરને લે લોલ। બીજો આનંદ મારો વિરાજો ખમ્મા વીરાને। દેવે દીધી છે મને માવડી રે લોલ। સર, આ તો મસ્ત વાર્તા હતી। તમારે હજી પણ એક વાર્તા સંભળાવવાની છે, ખબર છે ને તમને? ચલો સંભળાવો। હા સ્કોટ, મને ખબર છે, મારે હજી પણ એક વાર્તા સંભળાવવાની છે, પણ આ વાર્તા કંઈ મસ્ત નથી। હા સર, આ તો મસ્ત વાર્તા હતી, મારે આવી જ વાર્તા સાંભળવી છે એક મસ્ત। સારું, કશું વાંધો નહીં, સંભળાવી દઈશ। તો સર સંભળાવો ને, કેટલી વાર લાગશે? સંભળાવો તો સાંભળો બધા લોકો। અભિનંદન ભાઈ અભિનંદન, જન્મદિવસના અભિનંદન। ભણી ગણીને હોશિયાર બનો, જન્મદિવસના અભિનંદન। ગુરુની આજ્ઞા શિરે ધરો, જન્મદિવસના અભિનંદન। માતા પિતાની સેવા કરો, જન્મદિવસના અભિનંદન। જન્મદિવસના અભિનંદન। ભણી ગણીને હોશિયાર બનો, જન્મદિવસના અભિનંદન। ગુરુની આજ્ઞા શિરે ધરો ભાઈ શિરે ધરો, જન્મદિવસના અભિનંદન। માતા પિતાને સેવા કરો। કાકા કાકાની સેવા કરો। જન્મદિવસની અભિનંદન ભાઈ અભિનંદન ભાઈ અભિનંદન। સર, આ પણ મસ્ત વાર્તા હતી। મારો ભાઈબંધ કહે છે કે મારે પણ એક વાર્તા સાંભળવી છે, સંભળાવો ને સર, પ્લીઝ સર। એટલે સ્કોટ, તું તો કેટલી વાર્તા સાંભળે, મારું મોઢું દુખાવા માંડ્યું। હારા મળી જા, કેટલી વાર્તા સંભળાય। પ્લીઝ સર, એક વાર્તા પ્લીઝ સર।
તમે નહીં સંભળાવો તો હું તો મારા મમ્મીને કહીને બીજી સ્કૂલમાં એડમિશન કરાવી દઈએ ને કે સંભળાવો. નાસ્કોટ ઊભો હું તને સંભળાવું ભોર. તારી મમ્મીને બોલાવતું ને એ બીજી સ્કૂલમાં એડમિશન ને કેમ કે તું આખી સ્કૂલમાં તું જ હોશિયાર છે. સંભળાવો જલ્દી સર સંભળાવો. હા તો સાંભળો. હા સર સંભળાવો જલ્દી. હા તો સાંભળો હવે. ઓ ગોરી છમ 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 ઝાંઝર વાગે ઢમ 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 ઢોલક વાગે ને ઝાલર વાગે ઝાંઝરના તાલે ગોરી ગરબે ઘૂમે કુમકુમનો ચાંદલો ભામે ચમકતો કંકણ રાત સોહે. ઓ ગોરી છમ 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 ઝાંઝર વાગે છમ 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 ઝાંઝર વાગે ઢમ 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 ઢોલ વાગે. ઓહો હો ઢોલ વાગે ઢોલક વાગે ને ઝાંઝર વાગે ને ઢોલ વાગે.